નમસ્કાર, વેલકમ ટુ ખાના ખજાના। આજે આપણે બનાવીશું બાપા માટે બાલુશાહી। બાલુશાહી બનાવવી ખૂબ જ આસાન છે। હલવાઈ જેવી સ્વાદિષ્ટ બાલુશાહી બનાવવા માટે આપણે અહીં 1 કપ એટલે કે 200 ગ્રામ મેંદો લીધો છે। પરફેક્ટ માપીને યાદ રાખશો અને મારી બધી ટ્રીક ફોલો કરશો તો આસાનીથી હલવાઈ જેવી જ તમે પણ બાલુશાહી ઘરે બનાવી શકશો। વચ્ચે આપણે કરી લેવાનો છે ખાડો। તેના અંદર આપણે 4 ટેબલ સ્પૂન જેટલું ઘી લીધું છે અને તેના જેટલું જ આપણે પાણી લઈ લઈશું। વધુ પાણી આપણી જરૂર પડશે તો એડ કરશું। પહેલાં આપણે અત્યારે આટલું પાણી લઈ લઈએ। થોડું પાણી આપણે રાખી દઈએ છીએ, જરૂર પડશે એમ એડ કરતા જઈશું। અને 1/4 ચમચ આપણે લેવાનો છે બેકિંગ પાવડર। આ બધાને આપણે સરસ મજાનો જેવો રોટલીનો આપણે લોટ બાંધીએ છીએ, કઠણ નહીં, ઢીલો નહીં, એવો સરસ મજાનો નરમ લોટ બાંધી લેવાનો છે। લોટ આપણે બાંધી લીધો છે, તમે જોઈ શકો છો। હું જરા પણ બળ કરતી નથી અને હાથેથી સરસ રીતે દબાઈ જાય છે તેટલો તે પોચો છે। આપણે આવો જ લોટ રાખવાનો છે। હવે આપણે આને બહુ ક્લીન કરવાની જરૂર નથી, થોડો કરચલીવાળો જ રાખશું। અને જે પણ સાઇઝના તમારે બાલુશાહી બનાવવા હોય તેટલી સાઇઝના આપણે લુવા લઈ લઈશું। હાથેથી થોડા ચપટા કરી અને પછી આપણે તેમાં કાણા પાડશું। પહેલાં આપણે બધી લુવા આપણે બનાવી લઈએ। જેવા નાની સાઇઝના પેંડા હોય છે તે સાઇઝના આપણે બનાવી લઈશું। અને થોડી ક્રેક ભલે હોય વાંધો નહીં, આપણે ક્રેકવાળા જ બનાવવાના છે, જેથી ચાસણી અંદર સુધી ભરાય અને સરસ રીતે આપણી બાલુશાહી ટેસ્ટી બને। આ રીતના આપણે લુવા વાળી લઈશું। બધા જ લુવા આપણે વાળી લીધા છે। હવે તમે આંગળીની મદદથી પણ તેમાં વચ્ચે હોલ કરી શકો, પેન્સિલની મદદથી કોઈ પણ ગોળ વસ્તુ હોય તેનાથી તમે હોલ કરી શકો, જેનાથી વધુ અને વધુ સરસ રીતે ચાસણી ભરાય અને બાલુશાહી એકદમ સ્વાદિષ્ટ લાગે। આ રીતે આપણે હોલ કરી લેવાનો છે। બધામાં આ જ રીતે આપણે આરપાર વેલણ નીકળી જાય તે રીતે હોલ કરી લઈશું। હવે અહીંયા આપણે કડાઈમાં તેલ ગરમ કરવા રાખી દીધું છે। તેલ તમારે એવું રાખવાનું કે આપણે હાથેથી અડીએ તો પણ આપણે દજાય નહીં, તે માપનું તેલ રાખવાનું છે। આપણે એકદમ બાલુશાહીને વચ્ચેથી સરસ તળાઈ જાય, એકદમ ધીમે ધીમે ઉપર આવે તે રીતે આપણે તળવાની છે। જેટલી આવે તેટલી આપણે તેમાં એડ કરી દઈશું અને ધીમે ધીમે 10 થી 12 મિનિટ થશે તળાતા, ત્યાં સુધી આપણે તેને તળાવા દેવાની છે। એકદમ ગોલ્ડન બ્રાઉન તળી લેવાની છે। નાખ્યા પછી 2 થી 3 મિનિટ આપણે બિલકુલ ટચ નથી કરવાની। જ્યારે આપોઆપ તળાઈને ઉપર આવી જાય પછી જ આપણે તેને ફેરવશું। હવે તમે જોઈ શકો છો કે એકદમ થોડી થોડી તળાવા લાગી છે બાલુશાહી। એકદમ ધ્યાનથી આપણે તેની સાઈડને પલટાવી નાખીશું ધીમે ધીમે। બધી જ બાલુશાહીને આપણે આ રીતે પલટાવી નાખવાની છે અને વળી પાછા 5 થી 7 મિનિટ તેને આ બાજુ પણ તળાવા દઈશું। અને પછી જ્યારે છેલ્લે એકદમ સરસ બાલુશાહી તળાઈ જાય પછી 2 મિનિટ માટે આપણે હાઈ ફ્લેમ કરી નાખશું, જેથી બાલુશાહીમાં તેલ ન ભરાઈ રહે અને તે સરસ કોરી થઈ જાય। આપણે સાવધાનીથી બધી બાલુશાહીને આવી રીતે ફેરવી લેવાની છે। હવે તમે જોઈ શકો છો કે આપણે અત્યારે હાઈ ફ્લેમ પર ગેસને રાખી દીધો છે અને એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન આપણી બાલુશાહી થઈ ગઈ છે। હવે ગેસ બંધ કરી દઈએ છીએ અને બાલુશાહીને આપણે બહાર લઈ લઈએ। હવે અહીંયા આપણે બીજી પેન લઈ લીધી, મીડિયમ ફ્લેમ પર ગેસ રાખી દઈશું અને તેના માટે આપણે 1 કપ ખાંડ, તમે ખાંડ વધુ કે ઓછી તમારા સ્વાદ પ્રમાણે લઈ શકો છો, 1 કપ ખાંડ અને અડધો કપ પાણી, ચાસણીનું પરફેક્ટ માપ। હવે આપણે તેમાં એડ કરીશું એલાયચીનો પાવડર અને થોડા મેં કેસરના તાતણાને પાણીમાં પલાળીને રાખી દીધા હતા, તેને પણ એડ કરી દઈશું અને ચાસણીને આપણે સરસ રીતે કૂક થવા દઈશું।
હવે ચાસણી આપણી સરસ મજાની ઉકળી ગઈ છે, સરસ મજાની સુગંધ પણ આવવા લાગી છે. હવે બાલુશાહી આપણે તેની અંદર એડ કરી દઈશું. આ સ્ટેજ ઉપર જો તમે એકદમ ગળી તમારે બાલુશાહી જોઈતી હોય તો તમે તેને વધુ મિનિટ માટે ચાસણીમાં રાખી શકો છો, અને જો ઓછી ગળી જોતી હોય તો તમે તરત જ તેને બહાર કાઢી લેવાની, એટલે તે ઓછી ગળી થાય. આ રીતે આપણે 1 મિનિટ માટે જ ખાલી કૂક કરી લઈશું. 1 મિનિટ એ નહીં, અડધી મિનિટ રાખો તો પણ ચાલે. તમે જોઈ શકો છો કે આપણી લેયરવાળી એકદમ બાલુશાહી છે, એટલે ચાસણી અંદર સુધી છેક સુધી ભરાશે. બાલુશાહી એકદમ પોચી, સોફ્ટ અને સરસ મજાની મીઠી એકદમ ગળી થઈ જશે. બેકિંગ પાવડર નાખવાનો કારણ જ કે આપણે તેને લેયરવાળી બનાવવા માટે થઈ ચાસણી છેક અંદર સુધી ભરાય અને એકદમ મસ્ત મીઠાઈ બને, એટલા માટે આપણે બેકિંગ પાવડરનો ઉપયોગ કર્યો. અને આપણી બાલુશાહી તૈયાર થઈ ગઈ. હવે આપણે ગેસ બંધ કરી દઈએ છીએ અને પછી થોડી વાર ચાસણી ભરાઈ જાય એટલે આપણે તેને સર્વ કરી લઈએ. બાલુશાહીને સર્વ કરી લઈએ. તમે જોઈ શકો છો થોડી જ વારમાં આપણે સરસ મજાની જે બહાર મોંઘી મીઠાઈ મળે છે તે જ આપણે ઘરે બનાવી લીધી, અને આજે આપણે બાલુશાહી ખવડાવી અને બાપાને ખુશ કરીશું. તેના ઉપર આપણે થોડું બદામ અને પિસ્તાની કતરણ નાખી અને ગાર્નિશ કરીશું. હું તમને એક બાલુશાહી તોડીને પણ બતાવું છું કેટલી સોફ્ટ અને કેટલી સરસ મજાની આપણી બાલુશાહી બની છે. તમે જોઈ શકો છો અંદર સુધી ચાસણી ભરાઈ ગઈ છે અને કેટલી સરસ સ્વાદિષ્ટ આપણે બાલુશાહી બનાવી લીધી. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ હજી સુધી ચેનલને ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. બાય.